દ્વાપર યુગની અંદર જે કર્મો કરતા હતા મનુષ્ય અને પરમાત્મા સુધી પહોંચતા હતા એ આજે આપણાથી નહીં થાય, મારાથી તમારાથી. એટલે સંતોએ વગાડી વગાડી અને ઢોલ પીટી કીધું આપણાને, કલિયુગ કેવલ નામ આધારા, સુમિરી સુમિરી નર ઉતરહી પારા. કલિયુગની અંદર કેવલ અને કેવલ નામનો આધાર છે અને પરમાત્માના નામનું સ્મરણ કરી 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 અને આ જીવાત્મા અવસાનને ધરી જાય છે. નહીં કલી કરમ ન ભક્તિ વિવેકો, રામ નામ અવલંબન એકો. આ કલિયુગની અંદર તુલસીદાસજી કહે છે કે આપણું કર્મ પણ વિવેક વગરનું હશે, આપણી ભક્તિ પણ વિવેક વગરની હશે. ક્યાંક ને ક્યાંક આપણે ચૂકી જશું. માત્ર ને માત્ર રામ નામ અવલંબન એકો, નહીં કરી કર્મ ન ભક્તિ વિવેક. કલિયુગની અંદર કર્મમાં પણ આપણે વિવેક ચૂકી જાય છે. કર્મ ઘણા બધા કરતા હોય છે સારા સારા, પણ ક્યાંક ને ક્યાંક વિવેક ચૂકાતો હોય. કારણ કે માનવ છીએ, ભક્તિ પણ કરતા હોય છે આપણે, પણ વિવેક ચૂકાતો હોય છે. વિવેક ચૂકાય એટલે ગમે એટલો ભક્તિ કરી દો ભલે, જ્ઞાની હોય તો ભલે, ભજન કરી દો ભલે, વિવેક ચૂકાણો એટલે કયો કામ છે માણસ. એટલે ગંગા સતીમાએ અને અનેક મહાપુરુષોએ વચનની પ્રધાનતા બતાવી છે કે વચન વિવેક જે નરને પાન નારી પાન પાય. વિવેકનો બહુ મોટો મહિમા છે આપણે ત્યાં. રામ નામ અવલંબન એકો, રામ હિ સુમિરિય ગાય, રામ હિ સંતત સુનિય, રામ ગુણ ગ્રામહી. અને નામનો મહિમા એટલો બધો મહાન છે કે જેની કોઈ સીમા નથી. જે યજ્ઞ કરી શકે, જે તપ કરી શકે, જે 24 કલાક સતત તપસ્યામાં, યોગમાં, સાધનામાં બેસી શકે, એવું મારો મહાદેવ પણ એમ કહે છે કે રામ નામથી મોટું જગતમાં કાંઈ પણ નથી. અને શિવજી મહારાજ કે હું સતત જપું છું, તમારી સામે સાક્ષાત મોટામાં મોટો દાખલો. અને રામ નામને શિવજી મહારાજ કયા રૂપમાં જપે છે? મહામંત્રના રૂપમાં. રામ નામ છે મહામંત્ર છે. કોઈ જેવું તેવું વસ્તુ નથી. રામ નામ એ જેવી જેવી વસ્તુ નથી. મહાદેવે જ્યાં સિક્કો લગાવ્યો છે મહામંત્ર છે. મહામંત્ર જોઈ જપત મહેશુ, કાશી મુકુતિ હેતુ ઉપદેશો, સંતત જપત શંભુય વિનાશી, શિવ ભગવાન જ્ઞાન ગુણ રાશિ. હું અને તમે તો આપણે તો બધા અવિનાશી છે. શિવજી મહારાજ અવિનાશી હોતે હુએ ભી નાશ નથી, અજન્મા છે, અજર છે, અમર છે. છતાં શિવજી મહારાજ કે હું સંતત રામ નામનો જાપ જપું છું. સંતત જપત શંભુ અવિનાશી. શિવ ભગવાન હોવા છતાં શિવ ભગવાન જ્ઞાન ગુણ રાશિ, જ્ઞાનની અને ગુણની રાશિ છે. અખંડ બ્રહ્મચર્યની મૂર્તિ ભગવાન શિવ મારો મહાદેવ ઈશ્વરજીને કહેવાય. એ પણ સતત રામ